તમે ઘણા બધા લોકોને જોયું હશે કે તેઓ 24 નંબર હાથ ઉપર લખે છે, 24 નંબર પોતાના વોલપેપર પર રાખે છે. તેનો એક્ઝેક્ટલી મિનિંગ શું થાય છે અને શું તે લાભ આપે છે? તો 24 નંબરની જો વાત કરીએ તો તેમાં 2 નંબર દેટ મીન્સ મૂન એન્ડ 4 નંબર ઇઝ રાહુ. તો તેમનું જ્યારે ટોટલ કરો છો તો 6 એટલે કે વિનસની એનર્જી આવે છે. વિનસની એનર્જી એવું કહી શકાય કે તે તમને એક પોઝિટિવ વાઇબ્રેશન આપે છે. તો યસ, ડેફિનેટલી 24 નંબર ઇઝ લકી. 24 નંબરનો તમે યુઝ કરી શકો છો. કેવી રીતે કરી શકો છો? તો ગ્રીન પેનથી તમે તમારા હાથ ઉપર લખી શકો છો. અધરવાઇઝ તમે એનું એક વોલપેપર બનાવી દો છો. એ વોલપેપર તમે તમારા ફોનમાં રાખો છો, અથવા તો તમે તમારા ઘરની કોઈ પણ એક વોલમાં એક મોટી પ્રિન્ટઆઉટ નીકાળીને ગ્રીન કલરની હોવી જોઈએ, એટલે કે તેમાં 24 ગ્રીન પેનથી લખેલો હોવો જોઈએ. એવી પ્રિન્ટઆઉટ તમે તમારા ઘરની વોલ પર પણ લગાવો, તમારા બેડરૂમમાં લગાવો. ડેફિનેટલી એ બહુ